નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો એક્ટિવિટી 5 ની અંદર અહીંયા આપેલું છે રીડ ધ સેન્ટેન્સ કેરફુલી એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક્સ. વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નોના જવાબ બનાવો. તો અહીંયા આપણે પહેલું એક એક્ઝામ્પલ આપેલું છે, ગોપાલ બોટ ફ્રેશ જલેબી. તો આનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. સાદા ભૂતકાળનું વાક્ય છે એટલા માટે અહીંયા ડીડ નો ઉપયોગ થશે. ડીડ ગોપાલ બાય, અહીંયા ડીડ આવી ગયું એટલે પાછળ બાય થઈ જશે, ફ્રેશ જલેબી. અને પછી એનો શોર્ટ ની અંદર યસ અને નો ની અંદર આન્સર આવશે, તો યસ હી ડીડ. તો આ રીતે આપણે નીચે જે એક્સરસાઇઝ આપેલી છે એ આપણે કરવાની છે. નંબર 2 ની અંદર ધ જાયન્ટ્સ કિલ્ડ ઈચ અધર. તો રાક્ષસોએ એકબીજાને મારી નાખ્યા હતા. આ એક વિધાન વાક્ય છે. તો આનું આપણે અહીંયા આન્સર ની અંદર ખાલી જગ્યા આપેલી છે અને અહીંયા કીધું છે કે ખાલી જગ્યા ધ જાયન્ટ્સ કિલ ઈચ અધર. તો અહીંયા પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે સાદા ભૂતકાળનું વાક્ય છે એટલા માટે અહીંયા આવશે ડીડ. તો અહીંયા ડીડ આવશે. બીજું છે એનો આન્સર અહીંયા આપી દીધો છે, યસ દે ડીડ. 3 નંબરની બ્લેન્ક્સ ની અંદર ગોપાલ ડીડ નોટ થ્રો સ્ટોન્સ એટ ટ્રી. તો ગોપાલે પથ્થર ફેંક્યો ન હતો ઝાડ ઉપર. તો અહીંયા આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો સૌથી પહેલા અહીંયા સાદો ભૂતકાળ છે એટલે ડીડ લખીશું અને અહીંયા પછી ગોપાલ લખીશું અને નીચે એનો આન્સર શોર્ટમાં યસ નો માં આન્સર આપી દીધો છે, નો હી ડીડન્ટ. હવે આપણે આગળ જઈશું. તો અહીંયા 4 નંબરમાં કહેવામાં આવ્યું છે ગોપાલ ડીડ નોટ કિલ 10 ફ્લાઇઝ. તો ગોપાલે 10 માખીઓને મારી ન હતી, એવું ગુજરાતી થાય આનું. અને આનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું. તો આ પણ સાદા ભૂતકાળનું વાક્ય છે માટે અહીંયા ડીડ આવશે, અહીંયા ગોપાલ આવશે અને અહીંયા કિલ આવશે. ડીડ ગોપાલ કિલ 10 ફ્લાઇઝ અને પછી એનો યસ નો આન્સર આપીશું, તો નો હી ડીડ. પછી આગળ 5 નંબરની બ્લેન્ક ની અંદર અહીંયા કહેવામાં આવ્યું છે ધ કિંગ પ્રોમિસ્ડ અ રીચ રિવાર્ડ. તો રાજાએ એક મોટું ઇનામ આપવાનું વચન આપ્યું હતું. તો અહીંયા આપણે આખું પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. ડીડ ધ કિંગ પ્રોમિસ અ રીચ રિવાર્ડ. શું રાજાએ મોટું ઇનામ આપવાનું વચન આપ્યું હતું? અને પછી એનો આન્સર આવશે યસ હી ડીડ. પછી આપણે આગળ જઈશું. તો અહીંયા કહેવામાં આવ્યું છે રીડ ધ એક્ઝામ્પલ્સ એન્ડ ફિલ ધ બ્લેન્ક્સ. અહીંયા કહેવું છે ગોપાલ બોટ સમ ફ્રેશ જલેબી. તો હુ બોટ સમ ફ્રેશ જલેબી. અહીંયા હું થી પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું છે. તો એ જ રીતે આપણે અહીંયા નંબર 1 ની અંદર ગોપાલ મેડ અ બિગ બેલ્ટ. પહેલી જે ખાલી જગ્યા છે એની અંદર આપણે હું થી પ્રશ્ન પૂછીશું, કારણ કે અહીંયા સ્ટાર્ટિંગમાં જ ખાલી જગ્યા આપી દીધેલી છે. તો હુ મેડ અ બિગ બેલ્ટ. બીજી બ્લેન્ક ની અંદર અહીંયા કીધું છે ગોપાલ થ્રુ સ્ટોન્સ એટ જાયન્ટ્સ. તો અહીંયા હું આપી દીધો છે તો ડાયરેક્ટ આપણે અહીંયા ક્રિયા લખવાની છે. તો હુ થ્રુ આવશે, હુ થ્રુ સ્ટોન્સ એટ ધ જાયન્ટ. પછી નીચે ગોપાલ કિલ્ડ 7 ફ્લાઇઝ એટ 1 બ્લો. તો વોટ ડીડ ગોપાલ કિલ એટ 1 બ્લો. અહીંયા વોટ થી પ્રશ્ન બનાવેલો છે. તો નંબર 1 ની અંદર ધ કિંગ સો ધ ડેડ જાયન્ટ્સ. રાજાએ મરેલો રાક્ષસ જોયો. તો અહીંયા આપણે વોટ થી પ્રશ્ન પૂછીશું. તો વોટ ડીડ ધ કિંગ સી થઈ જશે, કારણ કે ડીડ આવી ગયું છે એટલે પછી સો નું સી કરી દેવું પડે આપણે. બીજો પ્રશ્ન છે ગોપાલ લાઇકડ જલેબી. તો આનો પ્રશ્ન અહીંયા વોટ થી બનાવેલો છે. વોટ ડીડ ગોપાલ લાઈક આવશે, કારણ કે આગળ ડીડ આવી ગયું છે એટલે પછી લાઈક માંથી ડી નીકળી જશે. પછી આપણે આગળ જઈશું. તો અહીંયા આપેલું છે ગોપાલ રિટર્ન ટુ ધ વિલેજ નેક્સ્ટ ડે. તો નેક્સ્ટ ડે ઉપરના લીટી છે એટલે માટે વેન થી પ્રશ્ન બનાવેલો છે. વેન ડીડ ગોપાલ રિટર્ન ટુ ધ વિલેજ. હવે એની એક્સરસાઇઝ ની અંદર નંબર 1 માં ધ કિંગ કોલ્ડ ગોપાલ ઇન ધ મોર્નિંગ. તો અહીંયા સ્ટાર્ટિંગમાં જ ખાલી જગ્યા આપેલી છે. તો વેન ડીડ ધ કિંગ કોલ ગોપાલ. અહીંયા સ્ટાર્ટિંગમાં વેન થી પ્રશ્ન બનશે, કારણ કે અહીંયા ઇન ધ મોર્નિંગ એ પાછળ જવાબ આપેલો નથી. નંબર 2 ની અંદર
ધ સ્ટ્રોંગ મેન મેટ ગોપાલ લાસ્ટ નાઇટ. અહીંયા લાસ્ટ નાઇટના નીચે લીટી છે માટે આ પ્રશ્ન પણ વેન થી બનાવવામાં આવે છે. વેન ડીડ ધ સ્ટ્રોંગ મેન. હવે ડીડ આવી ગયો છે એટલે અહીંયા મીટ આવશે. મેટનું મીટ થઈ જશે. જ્યારે જ્યારે ડીડ આવે છે ત્યારે પાછળ મૂળ ક્રિયાપદ આવે છે. ખાસ ધ્યાન રાખવાનું છે. ગોપાલ પુટ જલેબીઝ ઇન અ ડીશ. ગોપાલે ડીશમાં જલેબી મૂકી હતી. આ પણ સાદા ભૂતકાળનું વાક્ય છે કારણ કે પુટની પાછળ એસ નથી આપેલો. આ પુટ એ સાદા ભૂતકાળનું રૂપ છે. અહીંયા V2 છે. ગોપાલ વેન્ટ ટુ ધ માઉન્ટેન. તો અહીંયા માઉન્ટેન નીકળી ગયું છે માટે સ્થળ કાઢી નાખ્યું છે માટે એ સ્થળ માટે વેર થી પ્રશ્ન બનાવવો પડે આપણે. વેર ડીડ ગોપાલ ગો. નંબર 2, ધ યંગ મેન hid behind the tree. તો અહીંયા જે યંગ માણસ હતો એ ઝાડની પાછળ સંતાઈ ગયો હતો. આ હિડ એ હાઈડ નું ભૂતકાળ છે. હાઈડ એટલે સંતાઈ જવું. અહીંયા વેર ડીડ ધ યંગ મેન હાઈડ આવશે કારણ કે આગળ ડીડ આવી ગયું છે. Thank you very much for watching my video. If you like my video, please subscribe to my channel. Thank you very much once again. See you in the next video. Bye bye. See you. Take care.